ગોતરિયાનો હાથ ન હોય, હગાનો હાથ ન હોય, હે? અને પોતાની વસ્તી તે જડતી ન હોય તો શું કરે? 5 જણા ભરવાડ સમજાવે કે હે માં ગાંજવી બટકો રોટલો ખાઈ લે. ના સતાવસ્તીય વાદણી થામા મરી દેવી, સતાવસ્તીય વાદણી થામા મારો ટેકો ભાંગી નાખ્યો મરી દેવી. એ મારી ગાંજવીની આંખો ફૂટી ગઈ, મારો ગાંજવીનો ટેકો ભાંગી ગયો. મારા કંધોતરવી આગ્યા મારી દેવીએ હમું જોયું નહીં. આડા તણ થી રધન કરે છે દેવી જવાબ નથી દેતી. તારા ભરવાડ પાયે જાય ભાઈ થોડુંક તેલ દે ને મને કે બેન હું કરું મારી દેવીનો દીવો. ભાંગી ગયા મારી નાચ, કોઈ એનો આધાર જો નહીં ધરતીમાં મારી માં ગાંધીનો કોઈ આધાર જો નહીં, કોઈ ટેકો જો નહીં. ઝૂંપડે જઈ હાથમાં ફટલે દીવો, એક હાથે દીવો જેગવીને ઊભી રહી ગઈ. એ મારી ખોડિયાર તો હોય કે કોઈ મારા બાપની દેવી પાવાની જેવી જાગતી હોય ને, મારા ઉકડિયાને બેમાંથી એકનો કામ મારા ઉકડિયાને લાવે ને, તો તને પૂજા પામાં લઉં કે જા. તારા પાવાની દેવી હગતડી આવીને ઉભી રહી મારી જાનવી હવે ઉકડિયાને લાવું છું. તો તને કળગી થઈ માનું જાય. તારાનો આધાર બનો. મને દુનિયા એનો ક્ષેત્રી નાખી છે મારી તું નહીં ક્ષેત્રથી. તને વિશ્વાસ ન વેડીશ નહીં મારી દેવી, મારા બાપા ને ત્યાં તારી માની વસતી ના ક્ષેત્રી છે નહીં, મારા બાપા ઉકડી ગઈ દેવી ક્ષેત્રી છે નહીં. નહીં મને પહેલે જા મારી દેવી, મારી વસતી ગાંધી હમું દોષ નહીં, મારા બાપની દેવી મારી વસતી હમું. દેવીના અમુક મેણ બહુ કડવા લાગે, બહુ વહમાં લાગે. અમુક ટેમ થાય ને નાચેલો બાપલા દીકરો દેવીને હોય તો દુઃખ લાગે. આપણી હાટુ દેવીને હોય તો દુઃખ લાગે. અને દેવીની આંખમાં આ હુડા પડી જાય હે જ્યારે વસ્તી કપાતર થાય અને બાપને છોડી દે, દેવીને છોડીને જ્યારે પારકા ધૂણવા હેલી નીકળે ને, પારકા શિમાડે ધૂણવા માને મૂકીને મીંદડીની પાસે હાલ્યા જાય ને, તારે દેવીને બહુ દુઃખ લાગે. દેવી માટે બહુ દુઃખ લાગે. આપણે કાક કર્યું હોય તો આપણે હગા કેવા કે હે એની વસ્તી એની માથે અનિતિના ખાતા કરે દેવી એને કેતો કર્યો. આ ધર્મ નું હગું, માણા નું હગું. દેવી કોઈને છેતરા નહીં, દેવી કોઈને વેડા નહીં, દેવી કોઈને મારે નહીં. મોત કમોત જોવો બાપના દીકરો પરબારો દેવી માથે નાખી ગયો. કોઈ અમર રહ્યા નથી, કોઈ રહેવાના નથી. દેવીને હું તો વાણી બનાવો છું.
કોઈ આપણે દેવી આ માવજી ભુવાના વચ્ચે નાળિયેર માનતા કોઈ અપકળની રેતી બતાડી હોય ને હે એ ખાતા ખાતા ઊભી રહી ગઈ હોય કોઈ અપકળ બતાડ્યું હોય એની ગણતરી ગણાય ભાઈ 12 પુરાણ સત્રીજી આપણે એની ગણતરી ન ગણાય બાપ હે દેવી કોઈને ડૂબાડે નહીં દેવી બધાયને તારે બધાય દેવી તો બધાયને વાલી હોય બાપ તારે જગત ની અંદર અમારા માણભરિયા કુળ ની અંદર મારી માં જાનવી એક હાથે રોટલા કરે ને એક હાથમાં અખંડ દીવડું એક હાથે રોટલા ટીપી ટીપીને ખાય ને એક હાથમાં અખંડ દીવડો હુવે તો દીવો હાથમાં મૂકીને હુઈ જાય દેવી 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 કરી ગાંડી મને 17 વર્ષીય વાંધણી કરી મારી હું મેં ગુનાહ કર્યા કોઈ મારી નાતનું હિત કર્યું કોઈ પિરિયાનું કર્યું મેં હું તારા ગુનાહ કર્યા તું કે ને જગ્યા છોડી વહી જાવ તને સાંભળતા નથી હે કોકો ભુવા વયા જાય કોકો જોશી વયા જાય કોકો નાચેલા જગ્યામાં જીવ્યા જાય કોક નાચની છોડી વહી જાય જગ્યામાંથી દેવી એનો ઓરતો કરે દારૂડિયાનો હોજન કરે હો હા ઓરતો દેવી નો કરે એવું નો માનું પણ એની નીતિ હાસી હોય ને બોલી લેતો હોય પણ એના પેટમાં કપટી કાળ કપટું ન હોય એની દેવી ગણતરી કરે ગયે એને લાવો તારે ખાવું મારી માં જાનજી માથે માથે આ બેઠી ધરતી ગરીબી સારે બાજુ આટો લઈ ગઈ માથે એક ઝાડું ઉગવામાં બાકી રહી ગયું એટલું દુઃખ બાકી રહી ગયું ભાઈ દગાવડી પૂજે છે ને ઘણા ખરા નાચેલા એમ કે દગાવડી દગાવાળી છે ક્યારે દગો કરી દે કઈ ખબર નથી હકીકત કરે છે ને વાત કે દગાવડી દગાવાળી છે આપણે દગો કરવી તો ઈ તો દગો કરે છે મારી વાત આપણે એની વેદે ભૂલી જઈશું તો આપણને ઊંધા રસ્તે સડાવે છે અરે મારા બાપ ઉકડિયાની દેવી મારા બાપા દેતા પરમાના વ્યવહાર દેવીની માયા દેવી અમુક સમય થાય ને આસો ભૂવો વયા જાય ને તમે હવા મહિના મઠે દેવીને પૂછો ને દેવી જવાબ ન દે બોલા એમ
હસન રાજા ગતિ થાય એનો વાલા જાય દીકરો હોયો નહીં તમે 500 બોકડા કાપો કે 500 શ્રીફળ ચડાવો અગરબત્તી ગયો એના કડવો જ લાગે એનો હો કે હોય સ્વામી નાનો એનો હીરો ઓયો જાય તારા એને હો કે આવે ગંગાજી મારા બાપા ઉકળિયાની મારા સજનના વાર્તા તો એક મારે બીજી કહેવાની છે વાર છે લાકડાનું ખીલાનું મેં એક થોડુંક બનાવ્યું છે પણ મારી માં જાંજવીની વાતો કપાઈ નહીં અખંડ દીવડો રાખ્યો હવા મહિના જેટલો અને દેવી આંખી બાબા હાલી ની કરે ગોતા ગોતા ધરતી માથે નજર કરીને આ તો એક એક હાથવા દાઢી દોઢ દોઢ હાથ વાળ વધી ગયેલા અને ભગવા લુગડા પહેરી હાથમાં કરતા લઈને રામ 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 ભગવાન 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 પોતને સડી ગઈ માં નજર કર્યા ગાવડી જીરવાળું લઈ બાવાજી જીરી કોયું નોચું મારા ઉકડિયા માતા ભગવા બેઠવાય નહીં ગાવડી પોતા મજના ઉકડિયા માયા ભગવાન ગાવડીને દુઃખ લાગ્યું ભગતડીને દુઃખ લાગ્યું મારી ગાવડી મામડી કેટલી દુઃખ લાગ્યું ઓહો મારો ઉકડિયો આવો દુઃખી માથે જટા હાથ હાથની દાઢી ભગવા લુગડા પહેરી સાધુના સંગની અંદર હાલ્યા જાય દગાવડી ડોશી બની આવી આગળનો દુવારો હતો ના ઉતારો દીધો ગામના સ્વરે ઉતારો દીધો સાધુના સંગનો દગાવડી પાવા માથેથી રાખી યાર આપી થઈ ગઈ અત્યારે મારા બાપ યજ્ઞા પરિમાને કેમ કે છે લાય બટા આ જગ્યામાં પલ ઘડી આમ તો ઊભું ન રહેવાય પલ ઘડીમાં મારથી ચોખ્ખું લેવાય નહીં બાપ ઉકળ્યો જાગી ગયો મંદિર રાખી આ કોણ બન બોલાવે છે મંદિર રાતે ગયે ઉકળ્યા હું તો જાગશો છે આ રાતે કોણ હોય છે આમાં ઉભા થઈને ઉકળ દાદા ચારે બાજુ નજર કરે છે ડોશી બનીને હાથમાં હોટી લઈ સપનામાં આવીને કહેશે ઉકળ્યા તને લેવાય શિવે મને ગતિ મળે નહીં તારું દુઃખ નો ભાંગું તો મને પાવાની જીવને દુઃખ લાગે મારી નાચ મારા બાપુ કડિયાના તેરા કલી દેવી મારી પાવાના રાગની દેવી
ડોશી બની બટા ઓળખશો ઉપડ્યા કે કોણ છો તમે કે તારી માએ મને લેવા તને મોકલ્યો છે તારી માં જાજી અને કીધું છે કે એને પૂંજાપામાં મારા ઉકડિયાના લાવે અને પૂંજાપામાં પૂંજી જે મારા ઉકડિયાના લાવે એ મારો કળનો ધણી મારી જાંજવીનો ઈ મારી દેવીને હું એની હોવારું મારા બાપા ઉકડિયા રતના મારા બાપા ઉકડિયા ને બાપના દીકરા બન્યા વરતો યાર મરના વરતા બોલી આવી એ મારા બાપ ઉકડિયા ને વરતા આવે છે સપનામાં ઓહો કોણ મારો બાપ કોણ મારું દેહ કયું મારું બોલક કોણ મારી દેવી કોણ મારા વડવા અમારે ઉભા થાય વિચાર કરે છે અને તારે બે સંગેમાં જે નોખા પડેલા વાત કરી તો ટૂંકની અંદર એક સંઘની અંદર કાનવા દાદા નોખાઈ લઈ ગયા અને એક બાજુ ઉકળ દાદા નોખા પડી ગયા તારે મારા બાપ ઉકડિયા ને કેસે ભાઈ મારા બાપ ઉકડિયા ને ખબર પડે નહીં બીજી રાત થાય મારી ઘેરા ઘેરા દિવસે હાલ હાલ ખરાબ ઓબરી આવી હોય દેવી ડોશી બની ફટલે ઉકળ દાદાનું બાવડું થોડું કાલ ઉકળ ઉભો થઈ જાય ડોશી બની મારા બાપ ઉકળિયાનું બાવડું થોડીને આવી હાલતા હાલતા બાશિયાનું પાદન આવ્યું મારી માતા દેવીની આંખમાં દુઃખની ઘડીયું મારી પાવાજી કાશીરથ જેવું ધામ બનાવ્યું મારા બાપ એ મારી વસ્તી મારા બાપ કેજ્યાના મારા બાપ પરિમાના થઈ રહેશો ને તમે ડીલીના જાપે હશે ને તો દેવીને બોલાવશો ને દેવી આવીને ઊભી રહેશે દેવી કોઈને શેષ કરશે નહીં બાપ કોકની કરણી કોકને ભોગવી પડે બાપના દીકરો મતાય ના જામીન મળી જો પણ દેવી ના જામીન
છે ને દેવીનો લાકડીનો માર નો ખમાય, માણાનો ખાઈ લેવાય, દેવીનો ખાર નો ખમાય. એ તો ભોમાંથી ભાલા ઉભા કરે દેવી. મકાનો નો રાવા દે, ભાઈનો નો રાવા દે, નાચનો નો રાવા દે, બાયડી છોકરાનો નો રાવા દે, કાગડા કૂતરા ફળે મોત કરાવે. પણ મિયા મારી નાચ, મિયા પેઢી ભાંગી નાખે, મિયા માણા મારી નાખે. રાયના દાણા જેટલો નિયમ મારી નાચ નો હોય ને તે લઈને ન જાય. એકલું બાંગણું બાંધતા હોય તો દેખજી ભાઈ કોદાળી કઢાવશો નહીં. એની દેવી પાસે નમી જાય તો વૈષ્ણવ પાસે હાથ ખાય છે, નકર કાચ વૈષ્ણવ ખાઈ જાય. ખાતા દેવી ઊભી રહી જાય, કણકો કડવા બની જાય. બાપનો વ્યવહાર જાકો પડી જાય, ભાઈઓ નિકાય જાય નજનાથ. બાપનો વ્યવહાર માંડ્યો ઈ વિકસ્યો નહીં, એને ભૂલી જશો નહીં. જીવતા શિક્ષભાઈ તમે ફોન કરો મર્ડર કરો કે આફત આવો તારા આમ તો તમે તમારી પાસે ગાંડું ભરી રૂપિયા ભર્યા હોય ને કોરોટુમાં ઢગલા કરો રેડો ને તમારી ટાંકી નું લાવો. હા દાખલા જોયા એટલે કેવ્યો એ તમારા રૂપિયા કામ ન આવે, આડા ન આવે. તમારા માણા મળી ગયા દવાખાના ડસકા લેતા હોય. ડોક્ટરોના ઢગલા કરો ને ડોક્ટર જવાબદારી નો લે, પેલા સહી કરાવી લે, જવાબદારી મારી કાઈ. જીવત હોય તમારા, મરત હોય તમારા, પણ રૂપિયા અમારા. કોકનો આમ તો રૂપિયો નિહાકાનો લઈ લીધો હોય ને એ હારા કામમાં વાપરાય નહીં. હા એ હારા કામમાં આપણો રૂપિયો વપરાય જ. દેવી હોય તો આમ તો ક્યાંથી હોય ને ક્યાંથી બંધ થઈ જાય. મારે તને કાંઈ નથી જવું. દેવી મોટી નથી, દેવી મોટી નથી, માણા કોઈ મોટા નથી, ભુવા કોઈ મોટા નથી, કોઈ સાધુ મોટા નથી. ન્યાય મોટો કહેવાય, ન્યાય કોઈનો રાખશો નહીં, કોઈનો દબશો નહીં મરનાથ. એ માણસ એમ કહીએ કે ના ચલો બાપના દીકરો એ મારી પોતરાણીયું ઈ કહીએ કે નાઈટની છોડ્યું હોય, બાયું હોય, આજકાલના છોકરા હોય. કદાચ તારી વસ્તી ભૂલી ગઈ છું, નાઈટની દીકરી હું ભૂલી ગઈ. તારે ના શેડો નાખતા કોઈ મારી સંસ્થા રૂવાડામાંથી રૂવાડું હડ્યું હોય તો કઈ લડ મળી. હોટલ તારી વસતી થાય એમાં હું કરું દીદી, હોટલ તારી વસતી બને એમાં નાચની દીકરી હું કરું મારી ગંગાજી. આ તો એવું છે ના ચલો કોક નાચની છોડ્યું ખોટી થઈ જાય, કોક વસ્તી ખોટી થઈ જાય. તો બે હાસા થઈ જાય ને બાપને વસ્તીને ગામમાં દુઃખ ન હોય. આ દેવી જાવું ખાય ને 3:30 થી ગામમાં માણા ન મરવા દે. હા અહીંયા અમારા ધમાદાદા ભુવાને તેવું થયેલું છે. અહીંયા દેવી ખાય પરગણા લઈ ગયા ધમાદાદાને માથા ભીડી.
આ દરબારની શેરીમાં ઢાળ ઉતરતા લઈ ગયા તમારા દાદાને માથા કરેલા ભાઈ દેવી મહિમા મારો બાપ પડ્યો બિરાજમાન મારો બાપ ગયો તો પરમો બિરાજમાન લાલ મુખ કરીને ચાલાસીને હાલી નીકળી પાવાની દેવી ઉગતડી મારો બાપ થાપના મારો બાપ ગયો તો પરમો મારો બાપ પડ્યો રાંગી હજારો પંખીડાને લઈ હાલી નીકળ્યો મારો બાપ ધમો દાદો મારો બેલે હશે તો મારી નાચના નહીં દુઃખ પડવા દેતી તો તમારો ધમલા નીકળી બી હોય તો મારી નાચને દેવી જ લઈ મને ધમલા ના કઈ લેજે કોઈનું કહળ બગાડી મારા બાપ ધમલો હવા હો પંખીડા લઈ ઢાકા મંગાળમાં ગંદરૂપા મહણમાં હાલી મારો દાદા ધમલો મારો દાદા ધમલો નીકળે એ હાલો હાલો મારી નાચ હું થાપના માથે બિરાજમાન રહું તારા હવા હો ભૂતરાના પાટું મારી પતાળમાં ન ઉતારું ને તેથી તો મારી ઉકડીની વસ્તીને રેડી મૂકું મારી નાચને રેડી મૂકું મારું ધર્મ યુદ્ધ તારે એ સમય મારી નાચ આ દરબારનો દીકરો કે કોઈ પણ એવી વાત સાંભળી ઠાઠડી મળી હતી આડી માણા મરી ગયેલો ઠાઠડી બાંધીને હાલ્યા જતા ગયા તમારા કોક બોલ્યા હશે આની દેવી અને જોને લઈ આડા ઉભા રહી ગયા એ ધમા દાદા અમારો દીકરો એકનો એક છે મરજુક પાઈમો છો જો તારી પાસે દેવી હોય ને આ બડું બેઠું કઈ ને તો અમે આ ગામની અંદર કેવી કે હા તારા બાપ ઉકડીની દેવી છે જગ્યામાં મારા દાદો ધમલો બોલે હરી નાચ વિશ્વની તમારી દેવી ને હમણાં બેઠા કરવા છે તો કરી છે મારે નથી કરવાના મારી દેવી પારકા મને સીમાડા લઈ ગઈ મારી બાબાના રાધવી મારા વાલા રિહા માતન રાજીતા મારા બાપા દે દિયા પર બાપા એ યાદ કર્યો મારા બાપ દે દિયા પર બાપા યાદ કર્યો ધમા દાદા એ ક્યાં મારો આડ સાંભળાનો એ દાદી મારા બાપ જગ્યા પ્રેમેની દેવી મારા બાપ પડ્યાની દેવી દાદી ધમા દાદાના મક્કમ ફત લઈ દગાવડે આવી ઊભી રહી હમા મારી નાચ આ મણદા બેઠા ન કરું ને તેથી મને ઉકડીયાની દેવીના જગતની અંદર ખાજો ખોટ લાગે મને તેજા પ્રેમેની દેવીને ખોટ લાગી જાય મડા બેઠા કરેલો હમણી નાય હાલો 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 જી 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 દાદી
તન મનાવું તન મનાવું પટપુડાવી દેવે મારી ગોગાવા નારણ થણની દેવી મારી હાયલા હલા મદદ દેવીને કોઈ કઈ નું એક અત્યારે તો બાપના ટુકારા કરે છોકરા ગયે હેઠો બેસી જા કોઈ કોઈની મર્યાદા રહી નથી હેઠું બેસ હેઠું હે છોકરો બાપની મર્યાદા ન રાખતે તો હું દેવીની રાખે એમ માનો કે ખંડ બાળું હોય હો હા અમાર માવજીભાઈ કહેતા હતા હમણાં વાત કરતા તો હું આવ્યો ને તારે કે ધોળિયા ખાઈએ ના કોળિયા વસાઈ મારી નાચો હરી છોડ્યું હોય ના હવ ઉતરે ઓલા ગરીબ ના પડે કોઈ ઉતરે નહીં હારી સામડા વળી ધોળી છોડી હોય ને તો ફટ બાપા ઉતરી જાય કોની કાળી છોડ્યું ગરીબ ની હોય ને કોઈ નો પકડે હમુય નો જોવે હે કોઈ નથી જોતા અત્યારે બધું એમાં જ તે મારી નાખ દેવીમાં નહીં દેવીમાં તો કોક જ પેઢ્યું છે હું જ્યાં ગાવા જાઉં ને ના બધે કહું કે મારી દેવી ખાય છો 12 મહિને ખાય તો ખરી હો ભલા માણસ હા મારા બાપના દીકરા એ જગ્યાની અંદર એવા છે હે ભલે હું નો ખવડાવું પણ મારા બાપના દીકરા તો ખવડાવે તો છે લોહી તો મારું ને દેવી તો મારી ને હે મોણબરિયા તો મારા ને અત્યારે અમારી જગ્યાની અંદર ઉખલાની વાત કરું દેવીનું નામ લે ને 10-15 ઉડાડી મૂકે ખોટી વાત નથી કહેતો ભાઈ જગ્યાની અંદર કોઈ અનિતિ થઈ જાય કોઈ કરમ છડી જાય ને કરમ ના થર તારા માણા મરે હે મારી દેવીને આમ દો બાપના દીકરો આ જગ્યાની અંદર મારા બાપ કહેજે પ્રેમની કાંક છે એને ઓળખજો હો ભૂલી ન જતા રૂપિયા તો હાથના મેલ છે
આજ રજવાડુમાં હુતા હોય તો કાલ તો આમ જો ગામના સીમાડે ન હુવા દે. દેવી કરો તો એવું કરે. પેલાની ડોઈશું, પેલાની બાઈઓ, પેલાના માંગલી તાંબા પિત્તળના ઠોકરા વેચી દેતા ખાવાના દેવી હતું. ઠામડા વેચી દેતા, ઠામડા ઓલા ખાખરાના પાંદડાની અંદર ખાઈને જીવન ગુજારતા. નાચે લાવે ને નાચની ડોશી હોય ને, ડોશી હોય મત 2-3 જણા, એકાદો 2 વસ્તી હોય ને, 1-2 નાચેલા હોય. તારે ફટ લઈને બાપા થોડી દે દાંતણ લઈને સીમમાં થોડાક દાંતણ કાપીને કોઈમાં નાખીને બાપ નાચે છે મારી દેવી, હે મારી નાચ છે મારી દેવી, મારી નાચ તમને 3 ટક ભૂખ્યો નહીં રહો છો, પણ મારી દેવીની અગવડથી મટાડો. હે નાચેલા ને દેવી ગોતાવાની ડોશું માંગવા જાય ને બધું રોટલા ખવડાવે મારી નાચ. અત્યારે તો જેના ઘરે હોય ને એના છોકરા ખાય, બીજાના છોકરા તો બહાર ખાય. એમ નો થાય કે ભૂખ્યો છે તો અડધો રોટલા માં અડધો મારા બાપનો દીકરો છે એના છોકરા ને તો કોઈ જોવાય તો કુતરાને ઘા કહી દે પણ નહીં. શિવનાનું રૂપ લીધું રાજકોટિયા ડોશી બનીને આવીને ઉભા જાય. પોખરી લાકડી લઈને આવી ઉભા ગયા. એ મારા કોરડિયા શું કરશો? મારે તને ખબર નથી કે હું માં હવે સાંભળજો ભાઈ, માવજી બુઆ ઘડે ઘડે સાંભળો હવે બધા. દેવી દરિયા કાંઠે આવીને ઊભી રહી, તારે એનો કોરડિયો આવીને ફટ લઈને આવીને ખેપ મારીને ઉભો રહી. આમ પડખે જોવો ને તાતો બાપા નાના નાના પંખીના થર લાગી ગયા દરિયા કાંઠે. એની અંદર હસના હસડી હવા હો પંખીલાના પટલ હસને હસડી અને એક જણો છે ને ભાંગલ વાણ આખી ખાય દરિયાની અંદર. 5 રૂપિયા ભાડું આપે, વાણી આપે એટલે આ કાંઠે થી ઓલા કાંઠે મૂક્યા પછી ભાંગલું વાણ હાકીને હાંજે આવીને ના કાંઠે આવીને મૂકીને પડ્યું મૂકીને ભયો હતો. આપણા નાકેલા ભેગા થાય તેની અંદર બાપા આમ તો ચારે ખંડની વાસી નાખો. વેદ માથે વેદ, કાયદા માથે કાયદો લગાડો. દેવીની માથે હોય તો આપણા નામ તો વચ્ચે કાયદો લગાડી દે. આપણા કાયદા હશે કેવડા? એના ભાઈ મેરુ પર્વતે નાના પડે કોતરીઓ આવા વેદ લઈને અડાડે દેવી.
મારા રાખનું માંદળિયું મારું ગયા ગળાનું માંદળિયું મારું હૈયાનું હાડક્યું મારા બાપની મારી હાડ સાંભળી નો ધણી મારા બાપુ ઘડિયાની એનો પ્રતાપ ધરતીના શેડાની અંદર ગાવા જાવશું હો હા દેવી પુસ્તક સલામણા વાણ મૂકી દીધું હવે કેટલા ગયા ને કાક સારું તો કરાય અરે માડી પર 5 રૂપિયા કાક આવવા તો એમ કઈ ઉતાર મને થોડું ખારું કરી દેશે માડી મારો બસડાનું હાઈલા છે માજી ખાવ એમાં અમુક સમય દાતા 5-15 દી દાતા પંખીડાની અંદર વખો થઈ ગયો પંખીડાની અંદર વખો થઈ ગયો વખો કાગડાએ જાગ્યો દુકાણું મૂક્યું અને બાપા ધોળી પાખું વાળા પગલા હમા બેઠેલા નાઈ પર કાગડા હમા જોવા તો રાજની અંદર જો ને હસને હસને નો આવડો નાતેલો બોલ્યો એ પંખીડો કે મારી વાતનો એક જવાબ આપો છો અલા ભાઈ અમને આવડે તો આપશું નકર હસ રાજા તો સચ છે ને હસ રાજા આપશું ઉકલ છે તો આપશું અને નહીં ઉકલે તો હસ રાજા આપશું કે ભલામણા બીજું તો બધું મને 15 દિનની પેટમાં ઈ પડી છે મને દુઃખ દુખે જ કરે છે હું કે લાગે ક્યાં ભાંગલું વાણ ભલામણા એની અંદર લાકડા ને અંદર ખીલા મારેલા આ ખીલા તરસે મારા બેટા લાકડા તરસે આમાં કઈ ખબર ન પડી એટલે વેદ બાંધવામાં વિચાર કરવો વિક્રમભાઈ વેદ બાંધવામાં વિચાર કરવો એની વાણી એક જ કરે એક જ હરખી આવી ગામનું શીમનું બધું ગાડી વાળો તો થાય હું ભડકા થાય અરે પંખીડા કે ભાઈ આનો હિસાબ અમારી પાસે નથી આની અમને ખબર નહીં હવે લાકડા તરતા ખીલા તરતા કોના ખબર છે અરે હસ રાજા ને પૂછે કે હસ રાજા બંધ કરો તને બહુ નૈયાવટું જાગ્યા જગતમાં નથી કહેતા બહુ નૈયાવટું ભૂવો જાગ્યો દેવી રાખો ઓળો ભૂવો જાગ્યો માવજીભાઈ ઘણી જગ્યાએ આવ્યું ગવાણા ગાવણા કમાય હસ રાજા ને કેવા લાગે કે હસ રાજા બીજું તો બધું ભૂલે પરમખીમાં આ ઓલું ભાંગનું વાણ એનો મારે હિસાબ જોવી છે એનો મારે ઉત્તર જોવી છે શું છે બોલને ભલામણા કાં તો તમે એમ જો લાકડા તરસ અને કાં તો એમ કે ખીલા તરસ કે ભલામણા શું કહેશો છે હા રવા દે નોખા પડી જશે હમણાં કાતો કે ખીલાને પેટમાં પડશે તો વિખણ નું શિખણ થાય છે રવા દે શું રવા દે કે કોકનું હાલ્યું જાય છે હાલી ખાવા દે ના ના જવાબ તો મને દેવો પડશે બાપના દીકરા ખાશે હમણાં
માં વેગડું વાણ ભાંગીને લાકડા નોખા નોખા પડી જશે રવાદન રવાદન હસરાજા એમ નહીં હાલે તો આ પટલ પણ મૂકી દો અને હાલ્યા જાઓ રવા દે ને ભલા મણા રવા દે પાછો હોય રાખનું કીધું ત્યારે રાજા નો માને તારે હેરાન થાય મારી નાચ ખીલા નથી તરતા એ લાકડાના કારણે ખીલો તરસે બાપાજી ફટલે ખીલો ઉભો રહી ગયો લાકડાની અંદર જડાયેલ ખીલાને પેટમાં પડે કા હા વિચાર કરવા મળ્યો હસરાજા કહે છે કે હાર્યા છે હાલવા સાલવામાં જડાયો હાર્યા છે પણ લાકડાના કારણે લાકડામાં કાંઈક નીતિ હશે ગરીબી હશે તારે તરતા હશે ને વિશ્વાસી લાકડા હોય તારે તરતા હશે ને ના ના કે જગ્યામાં કોકની જગ્યામાં વાતું કરતા આવડે તો વાતું કરજો કોકના વિખણ થાય એવા વાતું કરજો એ કોકની દેવી જાવે ને ડાય પણ આવડે તો કરવું નકર કરવું નહીં જય એવું ભાઈ હા કો ખોટી વાતું બંધ થઈ ને બાપના દીકરા વિખણના શિખણ થાય માટિયા મરણ થાય હો હા આ ભૂવા પણ હાટું તો કઈ કામ જો સોડિયું વેચી નાખીને મકાન હોતી વેચી નાખ્યા તો ગાવા જાય એટલે પછી જોઈ નાના ભાઈ મોટા ભાઈ માં બધે ફર્યું અમારી દેવીની સાયા છે પડ્યું એક ટીપું ન પડે તો એના ખાધામાં માવજી ભાઈ ધૂળ પડ્યો મારા બાપ કહી ગયા પરિમેની વસ્તી પાસે ખાધો ને કોણ એ ધૂળ પડે ધૂળ લોંદા લસકા હાટુ શેટા પડોમાં બે રીતે માંગતા છે પાસ પાસે દીપશે લગનમાં નો જાવ તો હાલશે એક બાપનો દીકરો જ્યારે ગઢું માવતર વહી ગયો હોય ને તારે બાળવા હારે જાય ગયો દેવીને દુઃખ દેવીને એમ થાય છે મારો બાપના દીકરાને પેટમાં પડે ને પછી ખૂટે નહીં ખીલાને પેટમાં પડી ગઈ હવે આના તો હવ અહીંયા કહેશે નહીં કરશે મારો કોઈ નહીં કરે આને અહીંયા કાંઈ નથી કેવું પણ હાથ ખારા હાથ સમુદ્રની બેટની અંદર થઈ પછી આનો હિસાબ લેવો છે મારા લાકડા પર સપના બેટ રતના સાયરમાં હાલી નીકળ્યું તરવાણ એ બાપ હાથ ખરા હાથ મીઠા સપના બેટ ની અંદર ગયો તરત ખીલાઈએ ફેરવી તાતો હાલતું વાણ ડસકા લેવા મળ્યું
પેટમાં પડી મરી નાચ મરી દીવી લેવા મેડ્યું હાલવાનો એગડું વાણ હાલતું ઊભું રહી ગયું આગળ જાય પાછું આવે દસકા લે હાલતું ઊભું રહી ગયું લાકડાએ વિચાર કર્યો મરી નાખ્યો બાપના દીકરો રત્ના સાગર ની અંદર જયારે લાકડું વિચાર કરવા મળ્યું કોઈ માથે કરમ તો નથી કર્યું દસકા લા તારા લાકડું દેવ્યું દાદા ભગવાન ને યાદ કરે છે કોઈ નો નિયા મર્યો એનો મરવે બડું આલવાનો જેથી કોઈના બાપના દીકરાને નોખા પડ્યા હોય તો મર વિગડું કોઈ કે તો રાજ માણ્યા પીન ઉભવા પડી વિશ્વાસી લાકડું મારો બાપ ઉકળ્યો મારા બાપ મોડું એનું ઝાડ સડવો ઉતરે નહીં મોડું મોડું ઝાડ સડવ માછલાના ટોળા થતી ત્યાં મરી નાચ ભગવાનની સભામાં ઇન્દ્રાસન ડોલવા લાગી ભગવાનો જોવા લાગ્યા તેની વ્યવસ્થા રત્ના સાગર ની અંદર રત્ના સાઈ રાજા ઉભા થઈ ગયા માછલા ટોળા વળી ગયા ભગવાન દેવી જોવા લાગ્યા જેનો ન્યાય હોય ને પરમથી આખું ધરતી ડોલવા મળો અને રાયનો દાણા જેટલો તો હોય પણ બહુ ખટકે ઓલા માંગણાના બરસી ખટકે ને એમ ખટકે મરી દો પછી
ભગવા ભેગી દેવી મારા બાપ ઉકળિયાના ધર્મની દેવી મારી મા જાનવી ના જખન જીવનાયે મારી જાનવી ના ધનની દેવી તન મનાવું મારી બાબાની ટપોરા મરાય મારા બાપ કે દિયા પરમાના મને ઉકળિયાની દેવી ના મેળા મારો મારી વસતી મને બહુ લાગા મારી દાદી પર ઉકળિયાનું મેળું ખમાતું નથી પાવાની જોજે જોજે મારી માવલાજી વાતો હામડ ગાવડી પાવાની મારો બાબન વિઘાનો બગીચો વાત કરી દો બાપા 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 આલો આલો મારી પિયારો એ મારી પ્રેમ એ મારી જાન જી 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 અમારા મુકેશભાઈ અમારા ભત્રીજા ભુવા દાદાના દીકરા એક જીલણીયું ત્યારનું કીધું અને બે ત્રણ અમારા મુકેશભાઈની ફરમાઈશ છે મારો સાળાનો ગોવા બાપ આ વસ્તીનો ગોવાળણ મારા બાપ ઉકળિયા ભગવા ભેખીની દેવી બોલવું છે તમારા ભુવા દાદા બાપ અમારા ભુવાને કેવું છે
અમારો ભૂવો છે ને બહુ કૈલાશ આનંદ આવ્યો છે એટલે કેવું કે છે હા બોલો મારી વસંતી ટીપે ટીપે સરોવર ભરાય ભરાય કાકરીએ પાડ્યું બંધાય નાચેલો બાપ ના દીકરો અમારા માવજી હુआ દુબળી અમારી દશા હતી ભાંગલી અમારી વેળા હતી કોઈ નતું તારે પાવલી દેવી હતા અને કોઈ નતું તારે મારી દેવી હતા
અરે દિલનો છે ધબકારો મારા દિલનો તું ધબકારો એક ગાયમાં તમને જોઈને મારો થાતો અરે ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો એ ભવાની દેવી આવો તો મારા દિલનો રે ધબકારો આ સરસ્વતી વિડિયો હા
પ્રેમ કૈલાશ આવી છે હુવા કૈલાશ રાખજો હો બધાય માથે ટપુ દાદા ની મેરડી નો જિલ્લો એ ટપુ દાદાજી દેવી થળહર વાલી ટપુ દાદાની દેવી થળહર વાલી થળહર વાલી
મેલણ્યું હાવ ઓવારોનું ભૂલાઈ ગયું. અરે અમર જો રાખો માં મારો ચૂડીને ચડવો. અરે અમર જો રાખો માં મારો ચૂડીને ચડવો. આ નથુ દાદા બાપા ટપુડાની મારી કાળિયા દિલનાર કોમની દેવી મારા બાપા ટપુડાની અરે મારા બાપા ટપુડાની દેવી હાલ મને હાલ કોઈ લાગ્યા લાગે ભાગ પાડે કોઈ મારી વસ્તી માથે કોઈ કામણિયા જાગે. અમારો જૂનું વાગતો હોય તો વાગવા તો ચારે ભવનમાં વાગી
છેલ્લું જીલણિયું છે ભાઈ 4 વાગવા આવ્યો હા વગાડે પણ કોરો ઘડી ખાવો પડે ભાઈ આ બધું આ પાણી પી લો વિરામ જ લઈ લઈ થોડીક વાર આ એક જ બોલી નાખું ઓલે આપણે બેનો દીકરીઓ રમે છે ને વસ્તી ઓવારું રમે છે એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા બાપા ભવાની દેવી ભગતમાં દાદા પરિમા દાદા હૈયા કેરો અરે મારા દલડા
વિશ્રામ આપી ભાઈ મિત્રો. ઘણો એક ધારો વિરામ લઈ લીધો. 4 વાગવા આવ્યા ભાઈ. હા નકરા ભુવાને ધેરવું, ગામા વાળાને કોઈ ધેરવતું જ નથી. અમારા આંતડા